હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે વડાનો લોટ તૈયાર કરી અને ખાટા વડા. તો ફ્રેન્ડ્સ, વડા આજે એક નવી ટ્રીક સાથે બનાવવાના છે. નથી તમારે થેપવાની ઝંઝટ કરવી કે નથી વધારાની કોઈ મહેનત કરવી. એક એક વડા તમારા ફૂલી અને દડા જેવા થશે. અહીંયા તમે જાડી જોઈ શકો છો. તો ચાલો બનાવીએ નવી ટ્રીક સાથે ખાટા વડા કે ઘાર વડા. ખાટા વડા બનાવતા પહેલાં આપણે ખાટા વડા માટેનો લોટ તૈયાર કરવાનો છે. તો એના માટે મેં ઘરમાં રહેલી એક સિમ્પલ વાટકીનો માપ સેટ કરી લીધો છે. તો એક વાટકી ચોખા લીધા છે, અડધી વાટકી અડદની દાળ અને અડધી વાટકી ચણાની દાળ. એકદમ સિમ્પલ માપ છે. જેટલા ચોખા લેતા હોય ને એના કરતાં અડધી આપણે ચણાની દાળ અને અડધી અડદની દાળ લેવાની છે. તો બંને દાળ અને ચોખા સારી રીતે તડકે સૂકવી અને એકદમ સરસ કોરા કરી લીધેલા અને ત્રણેય વસ્તુ મિક્સ કરી અને ઘંટીમાં લોટ દળીને તૈયાર કરી લીધેલો છે. તો અહીંયા તમે જુઓ કે આપણે જેવો હાંડવા ઢોકળાનો લોટ કરતા હોઈએ ને એવી જ રીતે આ કકરો લોટ દળવાનો છે. એકદમ બારીક આપણે જેવો રોટલીનો લોટ દળતા હોય ને એવો લોટ નથી કરવાનો. ખાટાવાળાનું બેટર બનાવવા માટે આપણે પહેલાં એનો લોટ બાંધવાનો છે. તો અહીંયા કોઈ ઊંડું વાસણ લેવાનું કે જેમાં તમે લોટ બાંધો તો એનો આથો એકદમ સારી રીતે આવે. તો તૈયાર કરેલો લોટ છે ને આપણે એક ડબ્બામાં લઈ લેશું. જે વાટકીથી આપણે દાળ ચોખા લીધા છે ને એ જ વાટકી ભરી અને આપણે સેજ ખાટું દહીં ઉમેરશું. થોડું ખાટું દહીં હશે ને તો આથો એકદમ મસ્ત આવશે. પરિણામે તમારા વડા પણ એકદમ સરસ તૈયાર થશે. હવે અત્યારે જ આપણે લોટ સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને અડધી ચમચી હળદર ઉમેરશું. ઘણા લોકો આથો નાખતા ટાઈમે મીઠું નથી ઉમેરતા, પણ આથો નાખવા ટાઈમે તમે મીઠું ઉમેરી દો ને એટલે આથો એકદમ પરફેક્ટ આવે અને વડાનું બેટર એકદમ મસ્ત તૈયાર થાય. તો અહીંયા દહીં, મીઠું અને હળદર આપણે લોટ સાથે સરસ મિક્સ કરી લીધા છે. હવે આ લોટ સાથે આપણે ગરમ પાણી ઉમેરશું. ગરમ પાણી ઉમેરશો ને એટલે ગમે તે ઋતુમાં તમે વડા બનાવતા હશો ને તમારો આથો પરફેક્ટ જ આવશે. ઉનાળાની ઋતુમાં તો તમે ગરમ પાણી ના કરો તો ચાલે, પણ શિયાળામાં તો ખાસ ધ્યાન રાખવાનું કે તમે વડાનું બેટર તૈયાર કરતા હોય કે પછી હાંડવા ઢોકળાનું બેટર તૈયાર કરતા હોય ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. અને અત્યારે આ બેટર આપણે ઢોકળાના બેટર જેટલું ઢીલું નથી કરવાનું, સેજ કઠણ રાખવાનું છે, જેથી આથો આવશે ને તો આ બેટર થોડું ફ્લપી થશે અને ઢીલું પણ થશે. જુઓ, સ્પેચ્યુલાથી મિક્સ કરી લીધા પછી હાથ જેવું તો કામ કોઈ વસ્તુ કરે જ નહીં. તો હાથેથી મેં મિક્સ કરી લીધું. અહીંયા તમે જુઓ કે આપણે રોટલીનો લોટ બાંધીએ ને એટલો થીક આ લોટ રાખેલો છે. ઢોકળા આપણે સ્ટીમ કરવાના હોય એટલે બેટર ઢીલું રાખવાનું અને વડા આપણે તળવાના હોય એટલે વડાનું બેટર થોડું થીક રાખવાનું. તો હવે આ બેટર સરસ મિક્સ થઈ ગયું છે. ઢાંકણ ઢાંકી અને 4 થી 5 કલાક રહેવા દેશું, પછી આગળની પ્રોસેસ કરશું. 5 કલાક થઈ ગઈ છે. અહીંયા જોઈ લઈએ તો તમે જુઓ કે આપણો આથો એકદમ સરસ આવી ગયો છે. જાડી તમે જોઈ શકો છો. આ રીતે આથો આવેલો હશે ને તો તમારા વડા એકદમ પરફેક્ટ જ તૈયાર થશે. હવે આપણો આથો પરફેક્ટ આવી ગયો છે ને તો આથો આવેલો લોટ આપણે એક મોટા વાસણમાં લઈ લેશું, જેથી બાકીના મસાલા ભેળવવામાં સરળતા રહે. આથો આવેલો લોટ આપણે મોટા વાસણમાં લઈ લીધો છે. હવે બાકીના મસાલા કરી લઈએ. મીઠું અને હળદર જ્યારે આપણે આથો નાખ્યો ને ત્યારે ઉમેરેલા છે. હવે બાકીના મસાલામાં 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું, 2 ચમચી આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે, જેમાં મેં 2 લીલા મરચાં, 1 ટુકડો આદુ અને 5 થી 6 કળી લસણ ખાંડીને લીધેલા છે. તમે લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી શકો છો. 15 થી 20 મીઠા લીમડાના પાન આ રીતે સમારી લીધા છે, એ પણ ઉમેરી દેશું. મીઠા લીમડાની પણ બહુ સરસ સુગંધ આવે છે. એક નાની વાટકી જેટલા ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરશું. 1 ચમચી અધકચરી ખાંડેલી વરિયાળી ઉમેરશું. અહીંયા મેં 4 ચમચી જેટલા તલ લીધા છે. તો અત્યારે 2 ચમચી જેટલા તલ આપણે લોટ સાથે ઉમેરશું. બાકીના તલનો આગળ ઉપયોગ કરશું. આ લોટમાં આથો આવેલો જ છે, પણ થોડા કુકિંગ સોડા ઉમેરશું એટલે આ વડા એકદમ મસ્ત ફૂલીને દડા જેવા થશે અને સોફ્ટ પણ થશે. 1/4 ટીસ્પૂન જેટલો જ આપણે કુકિંગ સોડા લીધેલો છે. અને કુકિંગ સોડા એકદમ સરસ એક્ટિવેટ કરવા અડધા લીંબુનો રસ ઉમેરશું. બધો જ મસાલો લોટ સાથે સરસ મિક્સ કરી લેશું.
ફ્રેન્ડ્સ, તમને આગળ કહેલું એમ કે આ લોટ ઢીલો ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આપણે પરફેક્ટ લોટ બાંધેલો આથો આવતા તમે જોઈ શકો છો કે લોટ થોડો ઢીલો પણ થયેલો છે. વધારે લોટ ઢીલો થઈ જશે ને તો વડા બનાવવામાં બહુ પ્રોબ્લેમ થશે. તો બધો જ મસાલો મિક્સ કરી લીધો છે અને અહીંયા તમે થિકનેસ જોઈ શકો છો કે પ્રમાણસર થિકનેસ રાખવાની છે. આ બીટર વધારે ઢીલું ના થઈ જાય એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમારે હાથેથી થેપીને વડા કરવા હોય ને તો આ રીતે બોલ લેવાનો અને આંગળા સેજ પાણીવાળા કરી લેવાના. આંગળીનો ભાગ પાણીવાળો કરી અને ત્યાં આ રીતે બોલ રાખી અને હળવા હાથે આ રીતે થેપી લેવાનું. તો આ રીતે થેપીને તમે વડા તૈયાર કરી શકો છો અને ઉપર તલ લગાવી દેવાના. આ રીતે તમે વડા કરી શકો છો. પણ આજે વડા બનાવવા માટેની એકદમ મસ્ત ઇન્સ્ટન્ટ રીત તમને બતાવી રહી છું. એક બાઉલમાં પાણી લીધું છે અને એક કોટનનો રૂમાલ લીધો છે. કોટનનો રૂમાલ આપણે પાણી સાથે સરસ પલાળી લેશું અને રૂમાલમાં રહેલું બધું જ એક્સ્ટ્રા પાણી નિતારી લેશું. અહીંયા રૂમાલમાંથી બધું જ પાણી નિતારી લીધું છે. હવે ભીનો રૂમાલ આપણે એક પાટલી ઉપર રાખી દઈશું. અહીંયા તૈયાર કરેલા લોટમાંથી આપણે મીડિયમ સાઇઝના ગોળા તૈયાર કરી લેશું. આ રીતે 5 થી 6 લુવા કરી અને તમે એકી સાથે 5 થી 6 વડા તૈયાર કરી શકો છો. આ રીતે અલગ અલગ મૂકવાના જેથી વડા તમે જ્યારે પ્રેસ કરો ને તો એકબીજા સાથે ચીપકે નહીં. લુવા તૈયાર કરી અને રૂમાલ પર રાખી દીધા છે. હવે જે આપણે તલ રાખેલા છે ને એ તલ આપણે લુવા ઉપર લગાવી દઈશું. અને હવે જે રૂમાલનો અડધો ભાગ છે ને એ ઉપર ઢાંકી દેશું અને બસ ફ્લેટ તળિયાની વાટકીની મદદથી આ રીતે પ્રેસ કરશું ને એટલે ફટાફટ તમારા વડા તૈયાર થઈ જશે. તો અહીંયા જોયું ને ફ્રેન્ડ્સ કે નથી હાથેથી તમારે થેપવાની ઝંઝટ કે નથી કોઈ વધારાની મહેનત. બસ રૂમાલનો છેડો આ રીતે ઊંચો કરશો ને એટલે તમારું વડું પરફેક્ટ તૈયાર થઈને હાથમાં આવી જશે. તો આ રીતે આપણે બધા જ વડા તૈયાર કરી લેવાના છે અને આ બાજુ વડા તળવા માટે તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું. વડા તળવા માટે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એક વખત તેલ સરસ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દેવાની અને બસ આ રીતે આપણે રૂમાલ પરથી વડું લઈ અને સીધું તેલમાં તળવા મૂકી દેવાનું. ફ્રેન્ડ્સ, એકી સાથે જો તમે બધા વડા ઉમેરી દેશો ને તો તેલનું ટેમ્પરેચર ડાઉન થઈ જશે. પરિણામે તમારા વડા બિલકુલ ફૂલશે નહીં. એક એક વડા તમારે ફૂલીને દડા જેવા જોતા હોય ને તો એક વડું આ રીતે તળાઈને થોડું ઉપર આવે ને પછી જ બીજું વડું ઉમેરવાનું. એક બાજુ તળાય એટલે આ રીતે પલટાવી લેવાનું. તમારે પણ જો આ રીતે સાઈડમાં ચોંટી જાય ને તો સીધું વડું નહીં ઉપાડવાનું. સીધું તમે વડું ઉપાડશો ને તો તૂટી જશે. એટલે સેજ તેલ આ રીતે છાંટી અને પછી હળવા હાથે ચમચો લગાવશો ને એટલે કડાઈમાં ચોંટી ગયું હોય ને એ વડું કડાઈમાંથી છૂટું પડી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બધા જ વડા પૂરીની જેમ મસ્ત ફૂલી રહ્યા છે. અહીંયા વડા થોડા ગોલ્ડન બ્રાઉન થાય અને તળાઈને બધા જ ઉપર આવી જાય ને એટલે તેલમાંથી બહાર કાઢી લેશું. તેલ નિતારી લેશું અને તૈયાર થયેલા વડા આપણે એક વાસણમાં લઈ લેશું અને આ જ રીતે બાકીના વડા તળી લેશું. અહીંયા ફ્રેન્ડ્સ, આપણા બધા જ વડા તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો છો એક એક વડા ફૂલી અને દડા જેવા તૈયાર થયા છે. અને એક વડું કટ કરીને તમને બતાવું તો અહીંયા તમે જુઓ કે કેટલા સરસ જાળીદાર તૈયાર થયા છે. પૂરીની જેમ વડા ફૂલેલા છે અને આ વડા મેં દહીં સાથે સર્વ કરેલા છે. તમે ચા સાથે પણ આ વડા એન્જોય કરી શકો છો કે તમારી મનપસંદ ચટણી સાથે પણ આ વડા ખાઈ શકો છો. આ વડા તો મારી સ્વરાને પણ ખૂબ જ પસંદ છે. કેવા થયા છે સ્વરા વડા? તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપીઓ પસંદ આવતી હોય ને તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી
અને પાસે રહેલું બેલ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.